વિદ્યાર્થીઓને વિદેશમાં અભ્યાસ માટે 15 લાખની લોન મળે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી જે આ વિડીયોની વાત કરીશું. તો આ જે વિડીયો જે છે આપ કમ્પ્લીટલી જોતા રહેશો. તો આ શરૂઆત કરી સૌપ્રથમ તો કેવા કેવા પ્રકારના પ્રશ્નો, તો કે આ યોજનાનો મુખ્ય હેતુ શું છે, આ યોજનામાં લાભ મેળવવા માટે આવક મર્યાદા કેટલી હોવી જોઈએ, પછી જોઈએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે અને આ યોજના માટેનું ફોર્મ ક્યાંથી મળી શકે છે, અને મિત્રો આ ફોર્મના ડોક્યુમેન્ટ જે છે તે ક્યાં જમા કરાવવાના રહેશે, આવા અલગ અલગ પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોની અંદર મળી રહેશે. તો આ જે ચેનલ જે છે તો સૌપ્રથમ તો હજુ સુધી જો આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આવતા બેલ આઇકોન પર પણ ક્લિક કરી દેશો, જેને કારણે જ્યારે પણ અમે નવું વિડીયો અપલોડ કરી તેને આપણી નોટિફિકેશન મળતી રહે. અને મિત્રો આ ચેનલ પરથી અલગ અલગ જે સરકારી યોજનાઓ જે છે તેની પણ માહિતી જે છે તમને મળતી રહેશે. મિત્રો સબસ્ક્રાઈબ કરી હોય તો આ ચેનલ પર બેલ બટન જે છે તેના પર પણ ક્લિક કરવાનું ભૂલશો નહીં, એટલે કે જ્યારે પણ નવો વિડીયો અપલોડ થાય ત્યારે તમને નોટિફિકેશન મળતી રહે. તો અમે શરૂઆત કરી કે ભાઈ આ જે છે વિદ્યાર્થીઓને જે 15 લાખની જે લોન મળે છે તેનો મુખ્ય હેતુ શું છે યોજનાનો. તો અનુસૂચિત જાતિના લોકોની નબળી આર્થિક અને સામાજિક પરિસ્થિતિને કારણે અનુસૂચિત જાતિના તેજસ્વી કારકિર્દી ધરાવનાર વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ અર્થે વિદેશ જઈ શકતા નથી, માટે આર્થિક મદદરૂપ થવા 15 લાખની લોન 4% વ્યાજના દરે, એટલે કે 15 લાખની જે લોન આપવામાં આવે છે તે 4% વ્યાજના દરે તેને આપવામાં આવે છે. પેલી કન્ડિશન આ. ત્યારબાદ આપણે જોઈએ તો આવક મર્યાદા આમાં કેટલી છે, તો મિત્રો આમાં કોઈ પણ પ્રકારની આવક મર્યાદા નથી. આગળ આપણે જોઈએ તો આ યોજના માટેના નિયમો અને શરતો શું છે. પહેલી વસ્તુ કે કોઈ પણ વ્યક્તિ જે છે તે મૂળ ગુજરાત રાજ્યના વતની હોવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ જે છે આ યોજનાનો લાભ મેળવવો હોય તો ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. નેક્સ્ટ જોઈએ તો સ્નાતક કક્ષાએ 50% કે તેથી વધુ ગુણ મેળવ્યા હોય અને તેઓને પોસ્ટ ગ્રેજ્યુએટ PhD કે ઉચ્ચ કક્ષાના સંશોધન અને કોમ્પ્યુટર ક્ષેત્રના અભ્યાસક્રમો માટે તેઓને લોન મળી શકે છે. ધોરણ 12 પછી વિદેશમાં ચાલતા ટેકનિકલ અને પ્રોફેશનલ અભ્યાસક્રમો માટે પણ તેઓને લોન મળી શકે છે. યોજનાનો લાભ પુત્ર વધુને આપી શકાશે, પરંતુ કુટુંબ દીઠ ફક્ત એક જ વ્યક્તિને મળવાપાત્ર થશે. ઓકે, આ યોજનાનો લાભ જે છે કુટુંબ દીઠ માત્ર એક જ વ્યક્તિને મળવાપાત્ર થશે. આગળ આપણે જોઈએ તો આમાં કોઈ પણ પ્રકારની આવક મર્યાદા નથી. આગળ આપણે જોઈએ કે લોન જે છે મેળવનાર લાભાર્થીએ અભ્યાસક્રમ જે છે પૂર્ણ કર્યા બાદ ભારતમાં તેમની સેવાઓ ઓછામાં ઓછી 5 વર્ષ માટે આપવાની રહેશે. લોનની વસૂલાત વિદ્યાર્થીઓ અભ્યાસક્રમ પૂર્ણ થયા પછી 6 માસ પછીથી શરૂ કરવામાં આવશે, પરંતુ લોનની વસૂલાત 10 વર્ષમાં પૂર્ણ કરવાની રહેશે. મૂળ રકમ ભરપાઈ થયા બાદ વ્યાજ પણ તેને પ્રમાણે વસૂલ કરવાનું રહેશે. આગળ આપણે નેક્સ્ટ જોઈએ તો વિદ્યાર્થીએ તેમના લોનના નાણાં મળ્યાની તારીખથી 1 માસની અંદર અભ્યાસક્રમ શરૂ કરવાનો રહેશે. વળી વિદ્યાર્થીએ તેના અભ્યાસક્રમનો પ્રગતિનો 3 માસિક અહેવાલ સંબંધિત શૈક્ષણિક સંસ્થા પાસેથી મેળવી નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગરને નિયમિત રજૂ કરવાનો રહેશે. આગળ આપતી હોય તો વિદ્યાર્થી વિદેશના જે સંસ્થામાં શિક્ષણ મેળવે તે સંસ્થા જે તે સરકાર દ્વારા માન્ય થયેલી હોવી જોઈએ અને મેળવેલ ડિગ્રી જે તે દેશમાં સ્વીકૃત થયેલી હોવી જરૂરી છે. વિદ્યાર્થીએ 2 સદ્ધર જામીન રજૂ કરવાના રહેશે, એટલે કે સદ્ધર જામીન જે છે તે રજૂ કરવાના રહેશે. એટલે કે જામીન શા માટે, કે ધારો કે એ વિદ્યાર્થી જે છે જો ફી જે છે અથવા તો જે રકમ જે છે તે ભરપાઈ ન કરે તો તે જામીન જે વ્યક્તિ હોય છે તેઓને ભરવી પડતી હોય છે. આગળ આપણે જોઈએ તો વિદેશમાં જતા પહેલાં અરજદારે પાસપોર્ટ, સ્ટુડન્ટ વિઝા, વિદેશમાંની માન્ય યુનિવર્સિટીમાં પ્રવેશ મળ્યા અંગેનું પ્રમાણપત્ર વગેરે આધાર રજૂ કરવાના રહેશે. અને આવા અભ્યાસક્રમમાં દાખલ થવા ઈચ્છતા ઉમેદવાર કોઈ સગા સંબંધી વિદેશમાં રહેતા હોય તો તાલીમાર્થી તેઓ દ્વારા નાણાકીય જવાબદારી માટે સુપરત કરેલા હોવા જોઈએ નહીં. આગળ આપણે નેક્સ્ટ જોઈએ કે ધોરણ 10 પાસ કર્યા પછી ITI નો 2 વર્ષનો અથવા તો તેથી વધુ સમયનો માન્ય પ્રાપ્ત કોર્સ કરેલો હોય અને તે માટેની NCVT અથવા તો GCVT પરીક્ષા પાસ કરેલ હોય તે વિદ્યાર્થી એ પોતાની પસંદગી અનુસાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ 12ની અથવા તો ગુજરાત ઓપન સ્કૂલ એક્ઝામિનેશન અંગ્રેજી વિષયની પરીક્ષા પાસ કરેલ હોય તે વિદ્યાર્થીઓએ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પછીના અભ્યાસક્રમોના જે પ્રવેશ હેતુસર ધોરણ 12 સંપૂર્ણ કરવામાં આવે છે. એટલે કે મિત્રો શું કહેવા માગે, ધારો કે ધોરણ 10 પાસ કરી લીધું છે,
પછી તમે આઈટીઆઈની અંદર એનસીવીટી અથવા જીસીવીટીમાં કોઈ પણ એક કોર્સ કરી લીધો છે અને પછી તમે અંગ્રેજીની જો એક્ઝામ પાસ કરી લીધી છે તો તમારું જે ધોરણ બાર પાસ જે છે સમકક્ષ ગણવામાં આવશે, એટલે કે જે ધોરણ બાર પછી જે નિયમ છે તો આ રીતે પણ લાગુ પડી શકે છે. આગળ મિત્રો જોઈએ તો જે વિદ્યાર્થી ધોરણ દસ પછી પોલિટેકનિકમાં 3 વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલ હોય તે વિદ્યાર્થીઓને કોલેજમાં પ્રવેશ માટે ધોરણ 12ની સમકક્ષ ગણવામાં આવશે. વિઝા અને એ ટિકિટ રજૂ કર્યા પછી જ મંજૂરી કાર્યવાહી કરવામાં આવશે. ઓકે, હવે મિત્રો જોઈએ તો આ વસ્તુ આપણે જાણી લીધી કયા કયા નિયમો છે. હવે જોઈએ કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે. રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડાકારા અથવા ચૂંટણી કાર્ડ આમાંથી કોઈ પણ હશે તે રહેઠાણના પુરાવા તરીકે ચાલશે. અરજદારના જાતિ અથવા પેટા જાતિનો દાખલો, શાળા છોડ્યાનો દાખલો, શૈક્ષણિક લાયકાતનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનું સોગંદનામું અસલમાં કરવાનું રહેશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાસપોર્ટ જે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ જોશે, પાસપોર્ટ પણ જોશે, વિઝા પણ જોશે. આગળ આપ જોઈએ તો એ ટિકિટ પણ જોશે. લોન જે છે ભરપાઈ કરવા અંગે પાત્રતાનો દાખલો, રૂપિયા 100માંના સ્ટેમ્પ પર જામીનદારના જામીન ખાતાનો નમૂનાનો પરિશિષ્ટ ઘ, પછી મિલકતના વેલ્યુએશન રિપોર્ટ અને મિલકતના આધારે તાજેતરના 7/12 જે છે ના ઉતારા ઇન્ડેક્સમાં રજૂ કરવી જરૂરી છે. આગળ આપણે જોયું તો આગળ આપણે જોઈ લીધું છે મિલકત આવી ગયું છે. ઓકે, તો મિત્રો હવે જોઈએ તો આ જે ફોર્મ જે છે તો ક્યાંથી તમને મળી શકે છે. તો આ ફોર્મ મેળવવા માટે જે છે વેબસાઇટ જે છે આની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, અથવા તો તમે ગૂગલમાં સર્ચ કરશો ESA જે છે પછી MAJ એટલે કે સમાજ કલ્યાણ, esamajkalyan.gujarat.gov.in. ઓકે, આ વેબસાઇટ પરથી મળી જશે, અથવા તો આ જે બ્લોગ છે તેના પરથી પણ તમને મળી જશે, અથવા તો મિત્રો મારી ટેલિગ્રામ ચેનલ છે ઓલ ગુજરાત યોજના. ઓકે, ઓલ ગુજરાત યોજના ટેલિગ્રામ ચેનલ જે છે તેમાં પણ તમે જોઈન થઈ જશો. ઓકે મિત્રો, હવે આપણે જોઈએ તો આનું જે ફોર્મ જે છે તે કેવી રીતે જે છે ફિલઅપ કરી શકાય છે તે પણ જોઈ લેશો. તો આની જે વેબસાઇટ છે એ પણ હું તમને બતાવી દઉં છું. આ જે વેબસાઇટ છે esamajkalyan.gujarat.gov.in. ઓકે, તો આ વેબસાઇટ જે છે ઓકે તેના પરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હવે સૌ પ્રથમ તો જોઈએ તો આ પ્રમાણે તમારી પાસે જે છે ઓપન થશે. ઓકે, તો જે છે આમાં જશો સૌ પ્રથમ તો. ઓકે, તેમાં જે ક્લિક કર્યા પછી જોશો વિદ્યાર્થીઓ જે છે વિદ્યાર્થીઓને વિદેશ અભ્યાસ માટે લોન જે છે અત્યારે મિત્રો આના ફોર્મ અત્યારે ભરી રહી છે, ઓપન છે. ઓકે, આના ઉપર ક્લિક કરશો. ઓકે, આના ઉપર ક્લિક કરવાની સાથે આ જે અલગ અલગ નિયમો છે બધા વસ્તુ છે એ બધી વસ્તુ તમને આપવામાં આવી છે, કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે. ઓકે, આ બધી વસ્તુ તમને આપવામાં આવે. હવે તમારે જો એપ્લાય કરવું હોય તો સૌ પ્રથમ જોઈએ તો જે છે કૃપા કરીને એટલે કે સૌ પ્રથમ જો તમારી પાસે યુઝર આઈડી અને જો પાસવર્ડ હોય તો ડાયરેક્ટલી લોગિન કરી શકાય છે. જો ના હોય ઓકે તો નવા યુઝર જે છે આના માટે અને એનજીઓ કોઈ પણ સંસ્થા હશે તો તેને અહીં ક્લિક કરો. ઓકે, ધારો કે તમે નવા યુઝર છો તો કૃપા કરીને અહીં જે છે નોંધી છે. સૌ પ્રથમ તમારે આ બધી ડિટેલ ભરવાની રહેશે. આના માટે મેં અલગથી વિડીયો અપલોડ કરેલો છે, તે આપણે જોવાનો બાકી હોય તો તે વિડીયો જોઈ લેશો. તેમાં કમ્પ્લીટ પ્રોસેસ છે તમને દર્શાવવામાં આવેલી છે. તો મને આશા છે કે આપણે આ વિડીયો જો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરી દેશો અને આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. થેન્ક્સ ફોર વિડીયો. હેવ અ નાઇસ ડે.